હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું બ્રેડનો યુઝ કર્યા વગર બ્રેડ કુલ્ફી. આ બ્રેડ કુલ્ફીનો ટેસ્ટ બિલકુલ જેવી આપણે માવા કુલ્ફી ખાઈએ છીએ એવો જ આવે છે. જો તમે ક્યારેય આ બ્રેડ કુલ્ફી ના બનાવી હોય અને ના ખાધી હોય તો એક વખત તમે આને ચોક્કસ ટ્રાય કરજો. નાના મોટા દરેક જણને ભાવતી આ બ્રેડ કુલ્ફી બનાવવી એકદમ સરળ છે અને આજે આપણે આ બ્રેડ કુલ્ફી સુગર ફ્રી યુઝ કરીને બનાવશું, જેથી જો તમારા ઘરમાં કોઈ ડાયાબિટીક પેશન્ટ હોય કે તમને વજન વધવાનો ડર રહેતો હોય તો પણ તમે આને સરળતાથી ખાઈ શકો છો. તો ચાલો બ્રેડ કુલ્ફી બનાવવાનું શરૂ કરીએ. તો બ્રેડ કુલ્ફી બનાવવા માટે અહીંયા મેં 2 પાઉં લીધા છે, જે આપણે વડાપાઉં બનાવવા માટે યુઝ કરીએ છીએ આ એ જ પાઉં છે. સૌથી પહેલાં તો આપણે એક બ્રેડ નાઇફની મદદથી બ્રેડની ઉપરનો જે બ્રાઉન લેયર તમને દેખાય છે એને આપણે હટાવી લેવાનો છે. આને આપણે યુઝ નહીં કરીએ. તમે ચાહો તો આને બ્રેડ ક્રમ્સ બનાવવા માટે યુઝ કરી શકો છો. હવે પાઉંની પાછળનો જે થોડોક બ્રાઉન હિસ્સો દેખાય છે એને પણ આપણે હટાવી લઈશું. આપણે ફક્ત વચ્ચેનો જે વ્હાઇટ ભાગ છે એને જ યુઝ કરવાનો છે. તો સેમ આ જ રીતે બીજા બ્રેડનો પણ આપણે આગળ પાછળનો બ્રાઉન હિસ્સો હટાવી દેવાનો છે. એ પછી આપણે એને નાના નાના ટુકડામાં કાપી લેવાનું છે. તમે ચાહો તો 2 પાઉંની જગ્યાએ 3 વ્હાઇટ બ્રેડની સ્લાઇસ પણ યુઝ કરી શકો છો. હવે આપણે જે બ્રાઉન લેયર કાપ્યું હતું એની અંદર પણ ઘણો બધો વ્હાઇટ ભાગ રહી ગયો છે, તમે જોઈ શકો છો. તો એને પણ આપણે આ રીતે હાથની મદદથી કાઢી લઈશું. પછી આપણે એને મિક્સરમાં પીસી લેવાનું છે. તો સહેજ હલકું ગગરું રહે એટલું આપણે એને પીસી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે બ્રેડને મેં સહેજ હલકું ગગરું પીસી લીધું છે. જો તમે એકદમ બારીક પીસી લેશો તો પણ ચાલશે. હવે ગેસ ઉપર મેં એક સોસપેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 2 કપ મલાઈવાળું દૂધ ઉમેરીશું. 2 કપ એટલે કે 400 ml આપણે દૂધ ઉમેરવાનું છે. અને હવે આ દૂધને આપણે મીડિયમ ફ્લેમ ઉપર હલાવતા રહીને એક ઉભરો આવવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણા દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો હવે આપણે જે બ્રેડનો ચૂરો ક્રશ કરીને રાખ્યો હતો એ આપણે બધો જ આની અંદર એડ કરી દઈશું. બ્રેડનો ભૂક્કો એડ કર્યા પછી આપણે એની અંદર કાજુ, બદામ અને પિસ્તાનો પાવડર ઉમેરીશું, 2 મોટી ચમચી જેટલો. મારી પાસે આ ડ્રાયફ્રૂટ પાવડર હતો એટલે મેં એડ કર્યો છે, નહીં તો તમે ઝીણા સમારેલા કાજુ, બદામ, પિસ્તા પણ એડ કરી શકો છો. હવે આપણે એની અંદર અડધો કપ ફ્રેશ દૂધની મલાઈ ઉમેરીશું. અને ધ્યાન રાખવાનું છે કે દૂધની મલાઈ હું એડ કરવાની હતી એટલે જ મેં દૂધ ફક્ત 400 ml એટલે કે 2 કપ લીધું છે. જો તમે મલાઈ એડ ના કરવા માંગતા હોય તો દૂધ તમારે 2 કપની જગ્યાએ 3 કે 3.5 કપ જેટલું લેવાનું છે. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને આમાં અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી જે બ્રેડ કુલ્ફીનો ટેસ્ટ છે એ એકદમ સરસ આવશે. હવે ગેસની ફ્લેમને આપણે સ્લો રાખીને ફક્ત 2 થી 3 જ મિનિટ માટે આ મિશ્રણને કૂક કરવાનું છે. પણ એ સાથે જ આપણે એની અંદર સુગર ફ્રી પાવડર પણ એડ કરી દઈએ. તો અહીંયા હું સુગર ફ્રી ગોલ્ડ યુઝ કરું છું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન સુગર ફ્રી પાવડર આપણે એડ કરીશું. એટલામાં જ આપણી જે કુલ્ફી છે એનું મિશ્રણ એકદમ સરસ મીઠું થઈ જશે. જો તમે આની જગ્યાએ નોર્મલ ખાંડ એડ કરવા માંગતા હોય તો 1/3 કપ કે 1/4 કપ તમારા સ્વાદ મુજબ તમારે એડ કરવાની છે. પણ એ પછી ખાંડનું પણ પાણી નીકળશે તો તમારે આ મિશ્રણને થોડુંક વધારે કૂક કરવું પડશે. અહીંયા મેં 3 મિનિટ માટે આ કુલ્ફીના મિશ્રણને કૂક કર્યું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને એને ટોટલી ઠંડુ થવા દઈએ, કારણ કે ઠંડુ થાય પછી આ મિશ્રણ થોડુંક વધારે ગાઢું થશે. તો હવે આપણે એકદમ સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ કરવાની છે, જે કરવી ખૂબ જ જરૂરી છે અને એ પ્રોસેસ આપણે સ્કીપ નથી કરવાની. તો આ રીતનું મેં અહીંયા એક હેન્ડ વિસ્કર લઈ લીધું છે. એની મદદથી આપણે આ મિશ્રણને થોડુંક ચર્ન કરી લઈએ. એવું કરવાથી જ્યારે આપણે આ કુલ્ફી પોતે ખાઈશું કે કોઈ બીજાને ખાવા માટે આપીશું તો સામેવાળાને ખબર પણ નહીં પડે કે આપણે આ કુલ્ફી બ્રેડમાંથી બનાવી છે. દૂધ અને બ્રેડ એકદમ સરસ રીતે એકબીજામાં મિક્સ થઈ જવા જોઈએ. એ પછી આપણે આને ઠંડુ થવા દઈએ. આપણું કુલ્ફીનું મિશ્રણ હવે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. અને આ બિલકુલ પણ ગરમ ના હોવું જોઈએ. ટોટલી આપણે એને ઠંડુ કરવાનું છે પંખાની નીચે. તો હવે આપણે એને પ્લાસ્ટિકના કુલ્ફી મોલ્ડ્સની અંદર ફિલ કરી લઈએ. તો આ રીતના મારી પાસે પ્લાસ્ટિકના કુલ્ફી મોલ્ડ્સ છે. તો કુલ્ફી મોલ્ડ્સની અંદર આપણે બધું જ કુલ્ફીનું મિશ્રણ ફિલ કરી લઈશું. જો તમારી પાસે આ રીતના મોલ્ડ્સ ના હોય તો તમે કાચ કે સ્ટીલના નાના ગ્લાસ હોય કે ડિસ્પોઝેબલ કપ્સ હોય એની અંદર પણ કુલ્ફી જમાવી શકો છો. તો ઠંડુ થયા પછી આ મિશ્રણ કેટલું ગાઢું થઈ ગયું છે એ પણ તમે જોઈ શકો છો. આટલા મિશ્રણમાં ટોટલ 5 કુલ્ફી આરામથી બની જશે. અહીંયા મેં ટોટલ 5 મોલ્ડ્સમાં મિશ્રણ ભરી લીધું છે, પણ જે છઠ્ઠું છે થોડુંક અધૂરી જ રહી ગયું છે, એ આખું ફિલ નથી થઈ શક્યું. તો હવે આની જે સ્ટીક છે મોલ્ડની સાથે જ આવેલી છે અને આપણે
લગાવી દઈએ અને 10થી 12 કલાક માટે આપણે એને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દેવાની છે. ટોટલ 10થી 12 કલાક પછી મેં એક વાસણમાં સાદું જ પાણી લીધું છે. એની અંદર આપણે કુલ્ફીનું મોલ્ડ્સ મૂકી દઈશું અને થોડાક સેકન્ડ માટે આપણે એને એમ જ ડીપ રહેવા દેવાનું છે. તો જે કુલ્ફી છે આપણી એકદમ સરળતાથી બહાર નીકળી જશે. થોડીક સેકન્ડ પછી મોલ્ડને મેં બહાર કાઢી લીધું છે. હવે આપણે કુલ્ફીને પણ કાઢી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કેટલી સરસ ક્રીમી અને મલાઈદાર આપણી કુલ્ફી દેખાઈ રહી છે. માવા યુઝ કર્યા વગર પણ બિલકુલ તમે માવાની કુલ્ફી ખાતા હોય એવો જ એનો ટેસ્ટ આવશે. તો આ જ રીતે આપણે બાકીની બધી જ કુલ્ફી કાઢી લેવાની છે. અહીંયા મેં બધી જ કુલ્ફી કાઢી લીધી છે અને કુલ્ફીને આપણે બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ, જેથી એ લુકમાં હજી પણ વધારે સુંદર લાગે અને ખાવામાં તો એ ટેસ્ટી છે જ. તો આ ઉનાળામાં તમે પણ આ કુલ્ફીને ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ બ્રેડ કુલ્ફીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.